नमस्कार वाले विद्यार्थी मित्रों, आज आप धोरण 5 गुजराती मध्यम एम आप प्रकरण गणित में छठू चाले छे, एमा आग अभ्यास करीशू। तो आनी पहलाना वीडियो में आप पेज नंबर 92 सुधी अभ्यास करो, एना सामान्य अवयव विषे चर्चा करी। हमें अँ एक कॉयडो आप कॉयडा आज आप चर्चा करीशू पेज नंबर 93 पर। आंबलीना कचुका, बराबर, अम्मीनी आंबलीना 12 कचुका ने अलग अलग लंबचौरस में गोठवी रही है। आंबलीना 12 कचुका नो उपयोग करी आवाज बीजा वधारे लंबचौरस बनाओ। तमे अलग अलग प्रकार ना केटला लंबचौरस बनावी शको छो ते तमारे लखवानू छे। जो तमारी पासे 15 कचुका होय तो केटला लंबचौरस बनावो छो, बराबर छे। त्यार पछी नीचे प्रश्न आप्यो छे के अहीं आपेला 20 खानानो लंबचौरस बनाव्यो छे, आ लंबचौरसनी पहोळाई 2 खाना जेटली छे, तेनी लंबाई केटली? तो लंबाई केटली छे तो अहींया जोईए आपणे केटली छे, 1 2 3 4 5 6 7 8 9 ને 10। तो 10 बॉक्स, तो अहींया तमारे लखवानुं छे 10 बॉक्स। 20 खानाना बीजी रीते बनावेला लंबचौरस में रंग पूरो। अहीं जे आपणे हवे लंबचौरस बनावीशुं एना तमारे रंग पूरवाना छे। तो हवे बीजा क्या बनशे तो अहींथी जोईए आपणे, तो जुओ अहींथी, बराबर, अहींथी 2 कॉलम लईए एटले 1 અને 2, અને આમ જઈશું 10 સુધી, 1 2 3 4 5 6 7 8 9 અને 10 અહીંયા સુધી। તો અહીંયા સુધીનો એક લંબચોરસ આપણે બની જશે સરસ મજાનો, બરાબર। આમ હવે આની અંદર તમારે કલર પૂરવાનો છે, અહીંયા નીચે લખવાનું છે કે 2 × 10, બરાબર, એટલાનો આપણે એક લંબચોરસ બનાવ્યો એટલે 20 કોલમનો ઉપયોગ થઈ ગયો। ઊભું જે આવે એ લંબાઈ હોય અને આડું જે આવે એની પહોળાઈ હોય। હવે એવો બીજો લંબચોરસ ક્યાં બનશે તો અહીંયા જુઓ, બરાબર છે, અહીંયા આડી લાઇનમાં આપણે 4 સુધી જઈશું એટલે 1 2 3 અને 4, તો અહીંયા એક લાઇન આમ બનાવી દઈએ અને ઊભીમાં 5 સુધી આવીશું એટલે 1 2 3 4 અને 5, તો અહીંયા એક લાઇન બનાવી દઈએ અને આ લાઇનને આ રીતે અહીંયા જોઈન્ટ કરી દઈએ એટલે કે જોડી દઈએ, બરાબર છે। તમે સ્કેલનો ઉપયોગ કરજો તો અહીંયા શું થયું કે 5 × 4, બરાબર, 5 એની લંબાઈ છે અને 4 એ એની પહોળાઈ છે, તો 20 થઈ ગયા, બરાબર, 5 × 4 = 20। તો અહીંયા એક કલર સરસ મજાનો પૂરી દેવાનો, એની બાજુમાં જોઈએ તો અહીંયા આવે જોઈએ તો 1 2 3 4 અને 5 કોલમ લેવાના છે, અને ઊભા કેટલા લઈશું, 1 2 3 અને 4, તો અહીંયા પણ એક સરસ મજાનો આપણો લંબચોરસ બની જશે, જુઓ થઈ ગયું કમ્પ્લીટ, બરાબર છે। તો અહીંયા લખવાનું 4 × 5 થઈ ગયું, તો આવા 3 થશે। હવે હજુ એક બનશે તો અહીંયાથી આખી રોમાં એક લઈ લો તો આ કેટલા છે, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 અને 20, તો આ આખામાં તમારે લાઈન દોરી અને કલર પૂરી દેવાનું છે અને અહીંયા લખવાનું છે 20 × 1। તો આ પ્રકારે આપણા 1 2 3 4 અને 5 અહીંયા આ કોલમ 2 લેવાના છે તમારે, ધ્યાન રાખો અહીંયાથી, બરાબર, અને સરસ મજાના ચોરસ દોરી અને એમાં કલર પૂરવાના છે, બરાબર। ત્યાર પછી આગળ જોઈએ તો તમે જે લંબચોરસ પૂર્યો છે તેની લંબાઈ અને પહોળાઈ કેટલી છે એ તો આપણે ઓલરેડી લખ્યું જ છે, બરાબર। તમે 20 ખાનાના લંબચોરસમાં કેટલી રીતે રંગ પૂરી શકો છો તે બધામાં રંગ પૂરો, રંગ પૂરેલ દરેક લંબચોરસની લંબાઈ અને પહોળાઈ એ તમારે લખવાની છે। ત્યાર પછી જોઈએ તો બંગડીઓ, બરાબર, બંગડીઓ વિશે શું છે તો સળિયામાં 18 બંગડીઓ છે,
મીના તેના સમૂહ બનાવવાનો પ્રયત્ન કરી રહી છે. કોઈ પણ બંગડી બાકી ન વધે એ રીતે તેણે 2, 3, 6, 9 અને 18ના સમૂહમાં મૂકી છે, રાઈટ? તો જો તે એક બંગડીનો સમૂહ બનાવે તો તેની પાસે કેટલા સમૂહ હશે? તો કેટલા હોય? 18. જો અહીંયા મેં લખ્યું છે 18 સમૂહ એની પાસે હોય, બરાબર. હવે બંગડીઓની અલગ અલગ સંખ્યાઓ માટે કોષ્ટકને પૂર્ણ કરો. દરેક સંખ્યા માટે જુઓ કે કયા અલગ અલગ સમૂહ બનાવી શકાય. તો અહીંયા કોષ્ટક આપ્યું છે, આપણે હવે પૂર્ણ કરીએ. તો પહેલામાં તો કમ્પ્લીટ આપેલું જ છે, બરાબર. પછી બીજામાં જોઈએ તો 3 સુધી અહીંયા આપ્યું છે આપણને, બરાબર. તો 3 પછી કયો સમૂહમાં આવશે? 4, 6 પછી આવશે 8, 12 અને 24. ત્યાર પછી સમૂહ આવશે 5. તો 5માં શું થશે? 1 અને 5. ત્યાર પછી 9. તો 9માં આવશે 1, 3 અને 9. 7. તો 7માં આવશે 1 અને 7. 2. તો 2માં આવશે 1 અને 2. 10. તો 10માં આવશે 1, 2, 5 અને 10. ત્યાર પછી 1. તો 1નામાં 1 જ આવશે, બરાબર. પછી 20. તો 20માં શું થશે? 1, 2, 4, 5, 10 અને 20, બરાબર છે. 13. તો 13માં 1 અને 13, 2 જ આવશે. અને 21. તો 21માં 1, 3, 7 અને 21. તો વિદ્યાર્થી મિત્રો, આનો મતલબ એવો થાય કે આ જે આપણે સમૂહ લખ્યા છે એ બધા એના અવયવો છે. એટલે કે 18ના અવયવો શું હોય? તો 1, 2, 3, 6, 9 અને 18 એના અવયવ છે. 24. તો 24ના અવયવો શું હોય? તો 1, 2, 3, 4, 6, 8, 12 અને 24. 5. 5ના અવયવ શું હોય? 1 અને 5. કારણ કે 1, 5 એ બીજા કોઈ ઘડિયામાં આવે નહીં. 9. તો 9ના અવયવ શું હોય? તો 1, 3 અને 9. કેમ? કે 9 1ના ઘડિયામાં આવે, 3ના ઘડિયામાં આવે. 3 તરી 9 અને 9 એકા 9. તો એ પ્રમાણે આ બધા જ જે લખ્યા છે આપણે તેના અવયવો છે. તો આજે આપણે આટલો અભ્યાસ કરીએ. વધુ અભ્યાસ નવા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી ધન્યવાદ.